إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد. وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين. ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق، بسم الله الرحمن الرحيم: يا أيها الذين آمنوا اتقوا الله وكونوا مع الصادقين. ખુદાવંદી આલમ કુરાને મજીદમાં ઇરશાદ ફરમાવે છે, એ ઈમાન લાવનારાઓ, તકવા ઇખ્તિયાર કરો અને સાચાઓની સાથે થઈ જાઓ. આ એક કુરાનનો બહેતરીન નારો છે કે આપણે હંમેશા આપણા જીવનમાં આ બે વસ્તુ મહત્વતા રાખવી જોઈએ. એક, પરહેજગારી હોવી જોઈએ, અને બીજું, આપણે સાચાઓનો સાથ દેવો જોઈએ. અહીંયા એક મહત્વનો નુકતો સમાયેલો છે, અને હું અક્સર મારા દોસ્તો બિરાદરોમાં વાત કરતો રહેતો હોઉં છું કે આ સાચાઓની સાથે થઈ જાઓ, એનાથી મુરાદ શું છે? આપણને ખબર છે ને કે કુરાન એક એવી મોજીઝાવાળી કિતાબ છે કે જેના એક શબ્દના 70 અર્થ નીકળતા હોય. એનો મતલબ શું છે કે આ કુરાન એવો મોજીઝો છે કે જ્યારે નાઝિલ થયું તો ત્યારે પણ એક મેસેજ આપે છે, આજે આપણા વચ્ચે છે તો આપણને પણ એક મેસેજ આપે છે. હકીકતમાં સાચાઓની સાથે થઈ જાઓ સૌથી સાચા અહેલ બૈત અલૈહિમુસ્સલામ છે, એના સાથે થઈ જાઓ. હવે એક મેસેજ આપણા આ જમાનામાં પણ છે, સાચાઓની સાથે થઈ જાઓ. એટલે શું કે એનો મતલબ એ થાય છે કે જ્યારે સમાજમાં મોમીનો વચ્ચે પાર્ટી પાર્ટી થઈ જાય ને, તો પછી મારી પાર્ટી કરે એ સારું ને સામેવાળી પાર્ટી કરે એ ખરાબ, એ નહીં, બલકે જે સાચું હોય એનો સાથ દેતા શીખી જઈએ. એક સલવાત પડે મોહમ્મદ વ આલી મોહમ્મદ પર. ઘણી વખત થતું હોય છે શું, જ્યારે બે પાર્ટી હોય તો પોતાની ભૂલ હોય તો એને ઢાંકવા માટે કેટલાય બધા બહાના અને એક્સક્યુઝ લઈ આવવામાં આવશે, અને સામેવાળાની નાનકડી એવી રાઈટ જેવી ભૂલ હોય તો એનો પહાડ બનાવી નાખવામાં આવે, અને સામેવાળો કોઈ નેકી કરે તો કે હવે એ તો બહુ સામાન્ય વસ્તુ છે, એ તો બધા કરે છે. તો શું થાય છે કે પોતાની અથવા પોતાની પાર્ટીની કંઈ ભૂલ હોય તો એ બહુ ખરાબ લાગે, પોતાની પાર્ટીની સારી વસ્તુ એ બહુ મહાન સારી વસ્તુ લાગે. સામેવાળી પાર્ટી કે જેની વિચારધારા આપણા સાથે સરખી નથી ઉતરતી,
તો તેમાં શું થાય કે એ લોકોની નાનકડી એવી ભૂલને બહુ મોટી ગણી નાખવામાં આવી, અને એ લોકોની મોટામાં મોટી સારામાં સારી મેગીને બહુ નજીવી ગણી નાખવામાં આવે. જ્યારે આવી ફિક્ર હોય તો સમજી લઈએ કે આપણે આ કુરાનની આયત ઉપર અમલ કરતા નથી. કારણ કે કુરાનનો નારો ઈ છે, અહીં ઈમાન લાવનારાઓ તકવા ઇખ્તિયાર કરો અને સાચાઓની સાથે થઈ જાઓ. સામેવાળી પાર્ટી અગર નેકી કરે છે તો એને પણ પ્રોત્સાહન આપો, અને અગર જો આપણી પાર્ટીમાં અથવા આપણાથી કાંઈ ભૂલ થઈ જાય છે તો સુધારવા કોશિશ કરો. આનો મતલબ ઈ થાય છે કે આપણે સાચાઓની સાથે છે. આ અહલે બૈત અલૈહિમુસ્સલામની તાલીમાતમાંથી છે. આ મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામની સીરતમાંથી છે. એક્ઝામ્પલ તમને બધાને ખબર છે, જરાક ઇશારો કરી દઉં. ઇમામ અલી અલૈહિસ્સલામ પાસે એમના ભાઈ અકીલ બૈતુલ માલમાંથી માંગવા માટે આવે છે કે કંઈક મને વધારે આપો. તો ઇમામ અલી અલૈહિસ્સલામ શું કહે છે કે પેલા આ આગનો અંગારો આટલી વાર હાથમાં રાખ, પછી હું આપું કે હું જોઉં કે તું નાહક બૈતુલમાંથી લેવાના કારણે કેટલી જહન્નમની આગ બરદાસ્ત કરી શકે છે. તો અહીંયા ઇમામ પોતાના ભાઈની પણ સુધારણા કરે છે. એમ નહીં કે ચાલો મારો ભાઈ છે તો જવા દો, મારી પાર્ટીનો છે તો હું જવા દઉં. નહીં, ઇમામ અલી અલૈહિસ્સલામ જ્યાં ભૂલ હોય ત્યાં સુધારણા કરે છે, જ્યાં કોઈ સારી વસ્તુ કરે એના વખાણ અને એને પ્રોત્સાહિત કરે છે. ખેર, આ તો આ આયતના જિમ્નમાં શરૂઆતમાં મેં વાત કરી. આપણો મોજુ બીજો છે. આપણે જે છે ઇમામ સજ્જાદ અલૈહિસ્સલાતુ વસ્સલામની ઇમામત વિશે આપણે ગઈકાલે વાત કરી રહ્યા હતા કે ઇમામ અલૈહિસ્સલાતુ વસ્સલામને પોતાની ઇમામતને સાબિત કરવા માટે મોજીઝા દેખાડવા પડ્યા. હવે એ ઘણા મોજીઝા હતા, જેવી રીતે કે ગઈકાલે આપણે વાત કરી કે ઇમામનો એક મોજીઝો હતો હજરુલ અસ્વદની ગવાહી આપવી, બરાબર છે ને. બીજો મોજીઝો આપણે એક ઔરતની વાત કરી કે જેને ઇમામે એની જવાની પાછી પલટાવી દીધી, અને જેવી રીતે ઇમામ અલી, ઇમામ હસન અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામે પોતાની વીટીથી એના પથ્થર ઉપર મોહર મારી અને નક્શ બનાવી દીધું, આ એક ઇમામનો મોજીઝો હતો. એ ઉપરાંત પણ ઘણા બધા મોજીઝા ઇમામતની સાબિતી માટે ઇમામની જિંદગીમાં જોવા મળે છે. પરંતુ આ ઇમામત બહુ મહત્વની વસ્તુ છે, અને સમાજમાં એ રાએજ થવી જોઈએ. આપણે બધા વિલાયત કહીએ છીએ એટલે શું કે એની સરપરસ્તીમાં આપણે હોવું જોઈએ. કારણ કે આ ઇમામત એટલી બધી મહત્વની વસ્તુ છે કે અગર જો ઇમામતને ઇસ્લામમાંથી નીકાળી દેવામાં આવે તો પછી ઇસ્લામ ખોખલો બાકી રહી જાય. એટલા માટે કહેવામાં આવે છે કે આલમે ઇસ્લામની ચાર વસ્તુ બહુ મહત્વની છે. એક, દહેશત એટલે રસૂલે ખુદાની રિસાલત મળવી. બીજું, ગદીર કે જ્યાં વિલાયતે અમીર અલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામની એલાન કરવામાં આવ્યું છે વિલાયતનું. ત્રીજી, આશુરા છે કે જે આ વિલાયત અને ઇસ્લામની હિફાજત કરી રહી છે. અને ચોથું, ઝુહુર ઇમામે ઝમાના અજલલ્લાહ તઆલા ફરજહુ શરીફ. આ ચાર વસ્તુ એવી છે કે જે આપણા દીનને સંપૂર્ણ બનાવે છે. આમાંથી એક પણ વસ્તુ ઓછી કરી નાખીએ તો સમજી લે કે દીન ખોખલો થઈ જાય. ખેર, ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામે પોતાની ઇમામતની સાબિતી માટે મોજીઝા પેશ કર્યા. હવે ઇમામત શું વસ્તુ છે? આપણે અત્યારે જમાનામાં જોઈએ ને તો બે જાતની વિચારધારા જોવા મળે છે. જ્યારે કોઈ રાજાને ચૂંટવો હોય, પ્રેસિડેન્ટને ચૂંટવો હોય અથવા કોઈને પ્રધાનમંત્રી બનાવવો હોય તો શું કરવામાં આવશે?
તો કે દુનિયામાં બે જાતના કોન્સેપ્ટ મોજૂદ છે, બીજા પણ હશે પણ મહત્વના બે કોન્સેપ્ટ છે. એક તો રાજાશાહી છે, એની ઉપર આપણે વાત નથી કરતા. પણ દુનિયામાં હુકુમત ચલાવવા માટે બે કોન્સેપ્ટ વજૂદમાં આવે છે, બે વિચારધારા. એક સિલેક્શન હોય અને બીજું શું હોય? કોઈ કહેશે ઇલેક્શન. બધાને ખબર છે સિલેક્શન કોને કહેવાય અને ઇલેક્શન કોને કહેવાય. હવે દાખલા તરીકે સામાન્ય એવી મિસાલ આપો. આપણે સ્કૂલ હોય, સ્કૂલ બનાવી નાખી, તો હવે એમાં કોઈ પ્રિન્સિપલ રાખવો છે, તો પ્રિન્સિપલ આપણે શું કરશું? ઇલેક્શન કરશું એના માટે કે બધા ભાઈ વોટ આપે કે કોણ પ્રિન્સિપલ થાય? અથવા કોઈ માસ્ટર રાખવો છે, ટીચર રાખવો છે, તો શું આપણે એની માટે ઇલેક્શન કરશું કે બધા મત આપે અને જોવે કે કોણ પ્રોફેસરને વધારે મત મળે છે? એ ભાઈ ગણિતનો ટીચર. પછી બીજાને જે છે ઓછા મત મળ્યા તો ઈ જે છે કંઈક સાયન્સ નો ટીચર. પછી એનાથી કંઈક વધારે ઓછા મત મળ્યા તો ભાઈ ઈ લેંગ્વેજ નો ટીચર. આપણે એવું કરશું નહીં. ત્યાં શું કરવામાં આવશે? તો કે જેની લાયકાત, જેનું એજ્યુકેશન વધારે સારું છે, એ પ્રમાણે એને પોસ્ટ આપવામાં આવે છે. એટલે કે ત્યાં શું કરવામાં આવે છે? સિલેક્શન. આ બે શબ્દો મારા બુઝુર્ગ મહાવિત્રોને પણ આ બે શબ્દોથી માહિતગાર હશો કે સિલેક્શન કરવામાં આવે, જેવી લાયકાત એવી પોસ્ટ આપવામાં આવે. પણ બીજો કોન્સેપ્ટ ઈ છે કે ના, ઇલેક્શન કરવામાં આવે. જેમ કે દેશની હુકુમત ચલાવવા માટે કોણ? તો કે ભાઈ મત કરવામાં આવે, બધા પોતાની ઉમેદવારી નાખે, જે ઉમેદવારને જાજા મત મળશે એને પછી પ્રાઇમ મિનિસ્ટર બનાવવામાં આવશે, પ્રધાનમંત્રી બનાવવામાં આવશે, દેશની ભાગદોડ એને સોંપવામાં આવશે. તો આ બે વિચારધારા આ દુનિયામાં મોજૂદ છે, પરંતુ ઇસ્લામમાં શું છે? ઇલેક્શનની વાત છે કે સિલેક્શનની વાત છે? કોઈ કહે છે? હા, મારા વડીલ ભાઈઓ, મારા દોસ્તો, મારી વાતથી નજીક થઈ રહ્યા છો મને ખ્યાલ છે, પણ સાથે બોલતા રહ્યો તો મને મજા આવે. આપણે ઇસ્લામમાં શું કરીએ છીએ? ઇલેક્શન થાય છે કે સિલેક્શન થાય છે? આપણામાં હકીકતમાં જોવા જઈને તો ઇલેક્શન નથી. કોઈએ રસૂલે ખુદાને વોટ નહોતો આપ્યો, મત નહોતો આપ્યા. બધા માણસો ભેગા થઈને કે મક્કાના માણસો કે મદીનાના માણસો, યાર રસૂલલ્લાહ અમે તમને મત આપીએ છીએ અને તમે થઈ ગયા અમારા પ્રમુખ. ના, એવું નથી. તો હવે આપણે એમ કહીએ કે ઇલેક્શનની વાત ઇસ્લામમાં નથી, તો પછી શું છે? હવે બીજો કોઈ ઓપ્શન બાકી રહેતો નથી. ચાલો સિલેક્શન છે, પણ સિલેક્શન કોને કરવાનું છે એ એક સવાલ છે, એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે અથવા ક્વેશ્ચન માર્ક છે. કે ભાઈ નબી આવે છે તો નબીનું સિલેક્શન કોણ કરે? શું કોઈ પાસે એવી લાયકાત અથવા ગ્રેજ્યુએશન છે કે જે નબીને પારખી શકે કે આ નબી છે, આ જ નબી હોવા જોઈએ? ના, કોઈ પાસે એવું નથી. અથવા તો કોઈ આ જ ઇમામ હોવો જોઈએ, કોઈ પાસે એવી તાકાત છે કે કોઈ પારખી શકે? તો કે ના. સિલેક્શન છે, પણ સિલેક્શન માણસોએ નથી કરવાનું, બલકે કોને કરવાનું છે? અલ્લાહે સિલેક્શન કરવાનું છે. અને એ સિલેક્શન ખુદાવંદી આલમે આ કાયનાતની ખિલકત પહેલા જ કરી નાખ્યું છે. ખુદાવંદી આલમે સૌથી પહેલા જે નૂરને ખલ્ક કર્યું તો ઈ છે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ના નૂર છે. પછી ચાર પછી
પછી બધા માસુમીનના નૂર ને ખલ કરવામાં આવી, અને પછી નબીઓના નૂર ને ખલ કરવામાં આવી, અને પછી ફરિશ્તાઓને કીધું ઇન્ની જાઇલુન ફિલ આર્દી ખલીફા, કે હું જમીન ઉપર ખલીફા મોકલી રહ્યો છું. હજી ઉમ્મત આવી નથી, અને ખુદાવંદી આલમીન એક હાકીમનું, એક ઇમામનું, એક ખલીફાનું સિલેક્શન કરી નાખ્યું. ચાલો જમાનો આગળ વધતો ગયો, જે પણ નબી આવતા ઈ આવનાર નબીની ગવાહી આપી દે, પછી જયારે નબી આવે તો ઈ મોજીઝા લઈને આવે અથવા કિતાબ લઈને આવે ને કહે કે અમે તમારા નબી છે ને અમારા આ ખુદાવંદી આલમે અમારું સિલેક્શન કર્યું છે. નબીઓ પસાર જદાર્યા, રસૂલે ખુદા પણ આવ્યા, એના વિશે પણ આગલા નબીઓએ આગાહી કરી. રસૂલે ખુદા કુરાન જેવો મોજીઝાની કિતાબ લઈને આવ્યા, એટલે કે આખું સિલેક્શન ખુદાનું છે. આમાં એમ માણસોને કાંઈ જરા બરાબર પણ રજા નથી આપવામાં આવી. યહૂદીઓ આવ્યા હતા રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ પાસે, યા રસૂલલ્લાહ અમે ઇસ્લામને કબૂલ કરીએ, ના ફક્ત ઇસ્લામને કબૂલ કરીએ, બલકે આ ખૈબરનો કિલ્લો છે ને એમાં કેટલું બધું સોનું છે, આટલું બધું હથિયાર છે, આટલા બધા સારા સારા પહેલવાન છે, એ બધું તમને આપી દઈએ, બધું આપવા તૈયાર છે, પણ અમારી એક કન્ડિશન છે. શું? તો કે તમારી વફાત થાય તો પછી તમારો ખલીફા અમારામાંથી હોવો જોઈએ. રસૂલે ખુદા કહે છે કે તમારે ઇસ્લામ કબૂલ કરવો હોય તો કરો, પણ તમારી આ કન્ડિશન માનવામાં નહીં આવે, તમારી શરત માનવામાં નહીં આવે. શું કામ માનવામાં નહીં આવે? કારણ કે ખુદાવંદી આલમે રસૂલના ખલીફા અને એમના વસીનો સિલેક્શનનો અધિકાર ખુદ રસૂલે ખુદાને પણ નથી આપ્યો, કારણ કે આ અધિકાર ખુદાવંદી આલમે ખુદ પોતા પાસે રાખ્યો છે. અને રસૂલે ખુદા ફરમાવે છે કે તમારે અહીં યહૂદી લોકો, તમારે ઇસ્લામ કબૂલ કરવો હોય તો કરો, ના કરવો હોય તો તમારી મરજી, પણ તમારામાંથી હું કોઈને વસી બનાવી નથી શકતો, કારણ કે ખુદાવંદી આલમ જેને ચાહે આ દુનિયામાં મારો વસી કરાર દે કે જે મારો ખલીફા હોય અને મારા પછી આ ઉમ્મતનો ઇમામ હોય. એક સલવાત પડે મોહમ્મદ વ આલી મોહમ્મદ પર. માટે અગર જો કોઈ કે તારીખ આવાજ આપે કે ઇમામ હસન પછી એમના ભાઈ ઇમામ હુસૈન અલૈહિસલામ ઇમામ બન્યા, તો પછી ઇમામ હુસૈન પછી મોટા જનાબે મોહમ્મદ હનફિયા છે તો ઈ ઇમામ હોવા જોઈએ? ના, અહીંયા ઉમરનો તકાઝો ના ચાલે, બલકે ખુદા જેને ચાહે પોતાની ઇમામતનો ઓહદો એને સોંપી શકે. પછી ઈ 24 વર્ષના હોય, 30 વર્ષના હોય, 32 વર્ષના હોય, કે પછી ના ઇમામ મોહમ્મદ તકી અલૈહિસલામ જેવા 7-9 વર્ષના બાળક હોય, ઇમામ ઝમાના અલૈહિસલામ જેવા 5 વર્ષના બાળક હોય, ખુદા જેનું સિલેક્શન કરે ઈ જ ઇમામ બની શકે છે. હવે જ્યારે ખુદાવંદી આલમે કોઈનું સિલેક્શન કરી લીધું, સાથે રહેજો મારી વાત પૂરી નથી થઈ, ખુદાવંદી આલમે અગર કોઈનું સિલેક્શન કરી લીધું તો પછી માણસોની જવાબદારી છે કે પોતાના ઇમામને ઓળખે અને સાથ આપે. અગર જો સાથ નથી આપતા તો આપણે રસૂલે ખુદાના જમાનામાં જોઈએ, મક્કામાં સાથ ના આપ્યો, રસૂલે ખુદાને સબ્ર કરવી પડી, તબલીગ થતી રહી, નબુવતનું એલાન થઈ ગયું, તબલીગ થતી રહી, થોડા ઘણા મુસલમાન બન્યા, પરંતુ મેજોરિટી લોકો કબૂલ નથી કરતા રસૂલે ખુદાની નબુવતને મક્કામાં. તો પછી ત્યાં સામાજિક હુકુમત બરપા નથી થતી, અને નબી બેઠા છે. પણ મદીનામાં જયારે જાય છે, લોકો રસૂલે ખુદાની નબુવતને કબૂલ કરે છે અને રસૂલે ખુદાને પોતાના હાકીમ તરીકે એક્સેપ્ટ કરે છે, તો રસૂલે ખુદા ઇસ્લામિક હુકુમત કાયમ કરે છે. ભલે સિલેક્શન અલ્લાહનું છે, પણ જરૂરી છે કે મેજોરિટી લોકો એમની ઇતાઅતમાં આવે, ત્યારે નબુવતની હુકુમત કાયમ થઈ શકે. હવે જયારે રસૂલે ખુદાની વફાત થઈ,
સિલેક્શન કોનું છે? ગદીરના મેદાનમાં અલ્લાહ તરફથી છે. યા અય્યુહ રસૂલ બલ્લિગ મા અન્ઝિલા ઇલૈક મિન રબ્બિક. અહી રસૂલ ઈ પૈગામને પહોંચાડી દીધો છે, તમારા પરવરદિગાર તરફથી તમને આપી દેવામાં આવ્યો છે. અગર જો ઈ પૈગામ તમે નથી પહોંચાડ્યો તો જાણે આ રિસાલતનું કામ અધૂરું છે, જાણે કંઈ કર્યું જ નથી. ચાલો, પૈગામ પહોંચી ગયો અલ્લાહ તરફથી, જેનું સિલેક્શન કરવામાં આવ્યું છે ઈ છે અમીરુલ મુમિનીન અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામની ઝાત. ઇમામ અલીની જાત છે, પણ જેવી રસૂલે ખુદાની વફાત થઈ લોકો સાથ આપવાના આવ્યા, તો હવે ઇમામની જવાબદારી શું છે? તો કે હુકુમત તરફ આગળ ના વધે અને શાંતિથી તબલીગ કરે. પછી અમુક વર્ષો પછી, લગભગ 25 વર્ષ પછી, લોકો આવ્યા કે મોલા અમે તમારા હાથ ઉપર બૈયત કરવા ચાહીએ છીએ. બૈયત કરે છે, ઓકે, બૈયત કરી, ઇમામે હુકુમત સંભાળી. કહેવાનો મકસદ શું છે? સિલેક્શન અલ્લાહનું છે, પણ સાથે લોકોએ સાથ આપવો જરૂરી છે, નહીતર ઇમામતની હુકુમત સમાજમાં રાયજ નથી થઈ શકતી. પછી આગળ વધ્યા, થોડાક વખતમાં નાફરમાની કરવા લાગ્યા. ઈ લોકોએ જે એને બૈઅત કરી હતી, હવે ઇમામ કઈ હુકમ આપે છે તો આગળ નથી વધતા. તો હવે ઇમામ મઝલૂમ વાકે થઈ જાય છે. અને પછી ધીરે ધીરે હુકુમત બની ઉમૈયાના હાથમાં ચાલી જાય. શું કામ? કારણ કે લોકો માટે જવાબદારી છે કે અલ્લાહ તરફથી સિલેક્શનને ઓળખી લીધું તો પછી સાથ દેવો જરૂરી છે. અગર જો સાથ નથી દેતા તો એનું રિએક્શન શું આવે છે? ઇમામને અલ્લાહ તરફથી કોઈ ઇમામનું સિલેક્શન થઈ ગયું અને હવે એને સાથ દેવામાં નથી આવતો તો પછી પ્રોબ્લેમ ઈ આવે છે, રિએક્શન ઈ આવે છે કે ગૈર લોકો જે છે ઇમામની જગ્યાને ગસ્બ કરી લે છે. એટલા માટે તો મોલાએ કાયનાત હઝરત અમીરુલ મુમિનીન અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામ ફરમાવે છે, તમને મારો ઇન્સાફ અગર જો ખરાબ લાગે છે તો પછી જુલ્મ તમારા માટે કેટલું કડવું હશે. પણ માણસો સમજતા નથી, નાફરમાની ઉપર ઉતરી આવ્યા. આ નાફરમાની કારણ બને છે કે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ જેવા અલ્લાહ તરફથી સિલેક્ટ કરેલા ખલીફાને ઇમામને શહીદ કરી દેવામાં આવે. આ લોકોની નાફરમાની, લોકોની બેદરકારી ઇમામત પ્રત્યે કારણ બને છે કે ઇમામ સજ્જાદ અલૈહિસ્સલાતુ વસ્સલામ મદીનામાં યકો તનહા હોય છે અને એની સામે માણસો એક મઝહબને ઉભો કરી નાખે છે કે જેને કિસાની મઝહબ કહેવામાં આવે છે, કે જેમાં મોહમ્મદ હનફિયાને ઇમામ માનવામાં આવે છે. હું નથી કહેતો કે મોહમ્મદ હનફિયા એ કઈ ઇમામતનો દાવો કર્યો છે, ના, પણ ના, માણસોએ ધારી લીધું કે ઇમામે હુસૈન પછી કોઈ ઇમામ હોવા જોઈએ તો મોહમ્મદ હનફિયા, અને એ જ રીતે આગળ વધે છે. નહીં, જરૂરત એ વાતની હતી કે અલ્લાહ તરફથી ખલીફા આ જમીન ઉપર કોણ છે એને ઓળખે. એના માટે આપણે ગઈકાલે જે છે એક સરસ મજાની ઇમામે રઝા અલૈહિસ્સલાતુ વસ્સલામની રિવાયત લીધી હતી કે જેમાં ઇમામ રઝા અલૈહિસ્સલામ ફરમાવે છે લિલ ઇમામે અલામાતુન, કે ઇમામ માટે અમુક નિશાનીઓ હોય છે. કારણ અબદન નાસ, ઇમામ ઈ હોય છે કે જે સમાજમાં સૌથી વધારે ઇબાદત ગુઝાર હોય. હવે ચોથા ઇમામ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામની જિંદગી તરફ જોઈએ તો એમનો ગુલામ કહે છે કે મેં ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ માટે, મેં અલી ઇબ્ન હુસૈન અલૈહિસ્સલાતુ વસ્સલામ માટે કોઈ દિવસ રાત્રે બિસ્તર નથી બિછાવ્યું અને કોઈ દિવસ દિવસે ઇમામ માટે સુફરો નથી બિછાવ્યો.
બિસ્તર શું કામ બિછાવવું પડે કે સુવા માટે? પણ ઇમામ પૂરી પૂરી રાત ઇબાદતમાં પસાર કરતા, દિવસે સુભરો શું કામ બિછાવવો પડે કે જેથી ખાવાનું ખાય, બપોરનું જમવાનું જમે, સવારનો નાસ્તો કરે? પણ નહીં, ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ ઇબાદત કરવા વાળાઓની શોભા છે કે જે પૂરી પૂરી રાત ઇબાદતમાં પસાર કરતા અને પૂરો પૂરો દિવસ રોજો રાખીને પસાર કરતા. એક સલવાત પડે મોહમ્મદ વ આલે મોહમ્મદ પર. લોકો કહેવા લાગ્યા કે મોલા આટલી બધી ઇબાદત કરશો તો તમે હલાક થઈ જશો. ખબર છે ને, આપણે સજદો કરીએ ને તો ઘણાને કાળું નિશાન પડી જાય, પગમાં કાળું નિશાન પડી જાય, માથામાં કાળું નિશાન પડી જાય, પછી ચામડી કાળી પડી જાય, પછી ઘણી વખત એ ચામડી એટલી બધી સુકાઈ જાય કે એને કાપવી પડતી. ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ એ શખ્સિયત છે કે જે ચામડી કાપી કાપી અને એક જગ્યા ઉપર ભેગી કરે છે કે એક પોટલી બને છે, કે જે ઇમામ વસિયત કરે છે કે આ ચામડી ઈ છે કે જે ઇબાદતના કારણે મારે કાપવી પડી હતી અને એ મારી કબ્રમાં મારી સાથે દફન કરજો. આ છે ઇમામ. ઇમામને કહેવામાં આવે છે કે મોલા આટલી બધી ઇબાદત કરશો તો હલાક થઈ જશો, કઈ મોત ના આવી જાય તમને. ત્યારે ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ જવાબમાં શું ફરમાવે છે? બે જવાબ મને તારીખમાં મળે છે. પહેલો જવાબ એ કહે છે કે અલ્લાહની નેમતો મારા પાસે એટલી વધારે છે કે જેની સામે મારી ઇબાદત બહુ નાચીજ છે, કઈ જરા બરાબર પણ નથી લાગતી, એટલે મને વધારેમાં વધારે ઇબાદત કરવી જોઈએ છે. કારણ કે અલ્લાહે આટલી બધી નેમતો આપી છે. ઘણા માણસો આ જમાનામાં કહેતા હોય ને કે હું હુસૈન હુસૈન કરી લઉં, આંખમાંથી આંસુ આવી લઉં એટલે મને નમાઝ પડવાની જરૂર નથી. નહીં, તું જેના પાછળ આંસુ આવે છે એની હસ્તીને તો જો, એ નેમતોનો શુક્ર અદા કરવા માટે કેટલી બધી ઇબાદત કરે છે. તો શું તારા ઉપર જરૂરી નથી કે તું તારી વાજિબાતને અદા કરે? આ એક વસ્તુ. એક જગ્યા ઉપર હજી ઇમામને સવાલ કરવામાં આવ્યો, મોલા આટલી બધી ઇબાદત કરો છો, આ બહુ વધારે નથી? તો કે તે મારા દાદા અમીર અલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસ્સલામની ઇબાદતને નથી જોઈ, એની સામે મારી ઇબાદત કાંઈ નથી. ઇમામ અલી અલૈહિસ્સલાતુ વસ્સલામની ઇબાદત એટલી વધારે છે કે ઇમામ અલી અલૈહિસ્સલામની તલવારનો એક વાર ખંદકની લડાઈમાં એટલો બહેતર છે કે જે સકલૈનની ઇબાદત કરતા ભારે છે, એ સકલૈનની ઇબાદતમાં મારી ઇબાદત પણ સામેલ છે. એક સલવાત પડે મોહમ્મદ વ આલે મોહમ્મદ પર. ઇમામ રઝા અલૈહિસ્સલામની હદીસ બહુ મહત્વતા રાખે છે કે જેમાં ફરમાવે છે કે ઇમામની એક નિશાની ઈ છે કે જે આબદન નાઝ હોય, કે જે ઇબાદત કરવામાં સૌથી વધારે હોય. પછી એક ઇમામ આ હદીસમાં ફરમાવે છે, ઇમામ ઈ હોય કે જે અલ્લાહ તરફથી હોય, એની નિશાની ઈ છે કે જે અશ્યાન નાઝ હોય, લોકોમાં સૌથી વધારે બહાદુર હોય, સૌથી વધારે બહાદુર. આપણે એમ કહીએ કે ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ તો બીમાર હતા, અથવા તો અમુક લોકો આપણા ચોથા ઇમામને યાદ કરે છે તો બીમારે કરબલા તરીકે યાદ કરે છે, અને એવો કોન્સેપ્ટ રાખે છે કે આપણા ઇમામ જે છે આશુરાથી લઈ અને 35 વર્ષ જીવન જીવ્યા ત્યાર સુધી બીમાર જ હતા. ના, બીમારી ફક્ત ટૂંક સમય માટે હતી, પછી તો સાજા થઈ ગયા હતા ને. ઇમામતના એટલા કામ કર્યા છે કે જે ઇન્શાલ્લાહ હવે પછીની મજલિસ જે મોકો મળશે એમાં આપણે થોડી ઘણી વાત કરશું એના ઉપર. પણ ઇમામની શુજાઅત એટલી બધી વધારે છે કે તમે વિચાર તો કરો, કરબલાનો એક બીમાર માણસ
કે જે પોતાના બિસ્તરમાંથી ઉભા થાય છે તો નૈઝા તો લાકડીના ટેકે ઉભા થાય છે એટલી નબળાઈ છે. તેમ છતાં એ નબળાઈ વાળી હાલતમાં હાથકડી અને બેડીની સાથે કુફાથી શામનો સફર કરી શકે તો એનામાં તાકાત કેટલી હશે. અને આપણે વાત કરી કે શુજાત ફક્ત તલવાર ચલાવી લેવી નથી, બલકે શુજાત ઈ છે કે પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ રાખો. રસૂલે ખુદા એક જગ્યાએથી પસાર થતા હતા, લોકો જે છે કંઈક વજન ઉપાડતા હતા, વજન મોટા મોટા વજન. રસૂલે ખુદા કહે છે કે શું કરો છો? તો કે અમે જોવા ચાહીએ છીએ કે અમારામાંથી મોટો પહેલવાન કોણ છે, બહાદુર કોણ છે. રસૂલે ખુદા ફરમાવે છે બહાદુરી ફક્ત ભારે વજન ઉચકવો નથી. આપણા જવાનીઓ ઓલા જીમ કરવા જતા હોય ને તો શરૂઆતમાં 1 કિલો 2 કિલો ઉપાડે, પછી 50-50 કિલો ઉપાડવા લાગે, અને પછી કોકને વધારે આગળ વધવું હોય તો 200-200 કિલોના વજન ઉચકી અને ગોલ્ડ મેડલિસ્ટ થાય છે. રસૂલે ખુદા કહે છે સાચી બહાદુરી વજન ઉચકવામાં નથી, બલકે સાચી બહાદુરી ઈ છે કે જ્યારે ઇન્સાનને એકદમ ગુસ્સો આવે અને એ પોતાના ગુસ્સા ઉપર કાબુ મેળવી લે. આપણે ચોથા ઇમામ ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામને જોઈએ કેટલો ગુસ્સો આવતો હશે. એટલા ગૈરતમંદ હતા કે આશુરા પહેલા એમના ઘરની બાજુમાંથી કોઈ ઓરત પસાર થાય તો કે શું કામ કારણ વગર તમે નીકળો છો, ભલે ચાદરમાં છો પણ કોઈ નામે અરબની નજર તમારા ઉપર પડે છે. આટલા ગૈરતમંદ ઇમામની સામે એવું ઇમ્તહાન આવ્યું કે એમની બહેનો અને ફૂફીઓના સરો ઉપર રેડા નથી અને હાથ બાંધી અને લઈ જવામાં આવે છે, દરબારમાં લઈ જવામાં આવે છે, તો કેટલો ગુસ્સો હશે ઇમામે ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલાતુ વસ્સલામ પાસે. પરંતુ તેમ છતાં ઇસ્લામની હિફાજત માટે ઇમામે આ ગુસ્સા ઉપર કંટ્રોલ કરી દેખાડી દીધું કે અગર આ જમાનામાં સૌથી વધારે બહાદુર શખ્સિયત હોય તો એ અલી ઇબ્ને હુસૈન અલૈહિસ્સલાતુ વસ્સલામ છે. એક સલાવત પડે મુહમ્મદ વઆલે મુહમ્મદ કરો. દરબારે યઝીદમાં 700 ખુરશી નશીન છે અને બધા જે છે જશ્ન મનાવી રહ્યા છે. વાહ, અમે કઈક મોટો પરાક્રમ કર્યું, તકબ્બુર કરી રહ્યા હતા, ખુશી મનાવી રહ્યા હતા, એકબીજાને મુબારકબાદી દઈ રહ્યા હતા. ત્યાં અલી ઇબ્ને હુસૈન અલૈહિસ્સલાતુ વસ્સલામ ઝંઝીરોમાં જકડાયેલા છે, દરબારમાં લાવવામાં આવે છે. એક જુમલો ત્યાં બયાન કરે છે, આખી ખુશીનો માહોલ ગમમાં ફેરવાઈ જાય. એક જુમલો, અને એ જુમલો કહેવા માટે પણ શુજાત જોવે. આમનમ એ જુમલો બયાન ના થઈ શકે, કારણ કે જોવામાં આવે કે આટલા બધા માણસો બેઠા છે કે જે બધા આપણી વિરુદ્ધ છે. એક ઇશારો કરવામાં આવે, બધાને કત્લ કરી દેવામાં આવે. નશામાં દૂધ એ યઝીદ પકડ કરી રહ્યો છે, હું કઈ કરી ગયું. ત્યાં ઇમામ એક સવાલ કરે છે, એ યઝીદ આટલું બતાવી દે, અગર રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વ આલિહી વસલ્લમ અગર આ મજમામાં આવે અને અમને આ હાલતમાં જોવે કે જ્યારે કે અમારી અમને જે ઝંઝીરોમાં જકડેલા છે, બે રીડા રાખ્યા છે અમારી માઓ બહેનોને રસનમાં બાંધીને રાખ્યા છે, આ હાલતમાં અમને જોવે તો તારા સાથે શું કરે? આ એક જુમલો ઇમામનો હતો કે જે મુબારકબાદીનો માહોલ હતો ખામોશ થઈ ગયો ઇમામના આ એક જુમલા. કોઈનામાં હિંમત નથી કે બોલી શકે. જે ખુશી હતી એ પસ્તાવામાં બદલાવા લાગી કે આ યઝીદ શું કરી નાખ્યું આ ખાનદાને રિસાલત સાથે. એટલા માટે એક યહૂદી અથવા એક ઈસાઈ ઉભો થાય છે કે જે બહારથી આવેલો હતો, કે છે અહી યઝીદ મને બતાવો.
આ રસૂલે ખુદાના નવાસાનો દીકરો છે? તો કે હા. તો કે શું તે એના પિતાને, એટલે કે રસૂલે ખુદાને નવાસાને કત્લ કર્યા? તો કે હા. કારણ કે શામમાં તો એ જ વાત હતી ને, બાગી છે, બાગી છે, ખારજી છે. તો કે હઝરત ઈસા અલેસલામનો એક ગધેડો હતો, એની નસલમાંથી અત્યારે અમારા પાસે એક ગધેડો છે. એની નસલમાંથી કેટલી નસલ પસાર થઈ ગઈ? લગભગ 2000 વર્ષ માથે પસાર થઈ ગયો. ઈ નસલમાંથી એક ગધેડો, એટલે ઈ જમાનામાં લગભગ સમજો ને 700 વર્ષ પસાર થયા હોય કે 600 વર્ષ પસાર જે હોય, પણ એ નસલમાંથી એક ગધેડો છે. અમે એ ગધેડાનો એટલો એહતરામ કરીએ છીએ કે એના પગની માટીને જે છે એ માથા ઉપર રાખીએ છીએ. અને તમે તમારા નદીના નવાસાને કત્લ કરીને જશન મનાવી રહ્યા છો? યઝીદ એને ગમે એમ કરીને ખામોશ કરે છે, પણ વાતને ડાયવર્ટ કરવા માટે યઝીદ એક હુકમ આપે છે. યઝીદ શું હુકમ આપે છે? કે આ ઇમામે હુસૈન નું સર છે ને લઈ જાઓ ને મારા ઘરમાં ટીંગાડી દો. જ્યારે એ સર લઈ જવામાં આવ્યું અને યઝીદના રૂમમાં રાખવામાં આવ્યું, ત્યારે યઝીદની પત્ની ત્યાંથી નીકળે છે, સર ઉપર રીદા નથી, ભાગીને આમનામ દરબારમાં આવે છે. ત્યાં યઝીદ તું શું કરી રહ્યો છે? રસૂલના નવાસા હુસૈન ઇબ્ને અલી નું સર તું મારે ત્યાં રાખે છે? હવે યઝીદ જોવે છે કે મારી પત્ની બે રીતા દરબારમાં આવી ગઈ, જલ્દીથી એક કપડું લઈ અને ઉભો થઈ અને ઓઢાડવા જાય છે. અહીંયા સુધી બધાએ સાંભળેલું છે, પણ મારે એક નતીજો આપવો છે. આપણે એ શુજા ઇમામના માનવા વાળા છીએ કે જેણે એક કલેમામાં, એક વાક્યમાં કે રસૂલે ખુદા અહીંયા આવ્યા હોત, આવે તો શું એનાથી રાજી થાય, તારા કામથી રાજી થાય કે નારાજ થાય? આટલું તું મને બતાવી દે. આખો માહોલ બદલાઈ ગયો અને એની પત્ની એના ઘરમાંથી આવીને કહેવા લાગી કે તું શું ઇમામે હુસૈન અલૈહિસ્સલામનો સર મારે ત્યાં રાખી અને ઇસ્તખાર કરી રહ્યો છે. યઝીદને આગળ વધવું પડે છે કે આ બધા મહેમાનોની સામે મારી પત્ની કેમ બે રીદા આવી ગઈ? પણ આ વાક્યો આપણને કંઈ જરાક ધ્રુજાવી નથી દેતો કે યઝીદમાં થોડી ઘણી તો ગૈરત હતી કે પોતાની ઔરતોને, પોતાની પત્નીને પરદો કરવા માટે માથે કપડું નાખવા જાય છે? પરંતુ આપણે ત્યાં પરદાની શું હાલત છે, હિજાબની શું હાલત છે? અલ્હમ્દુલિલ્લાહ, ઇન્ડિયામાં આપણે ત્યાં સારું એ છે કે જ્યારે બહાર નીકળે છે, બજારમાં જાય છે, મજલિસમાં જાય છે, તો આપણી મા બહેનો જે છે હિજાબમાં હોય છે. પરંતુ જ્યારે જ્યારે શાક બકાલું લેવાની લારી આવે ત્યારે હિજાબ ક્યાં જાય છે? અગર કોઈ ડિલિવરી બોય ઘરે આવે ત્યારે આપણી મા બહેનોનો હિજાબ ક્યાં જાય છે? યા પછી દેરિયા જેઠિયા આવે, શું એ બધા મહેરમ છે કે એની સામે બે રીતા જાય છે? આપણા દોસ્તો આવે ઘરે તો એના સામે પણ બે હિજાબ હોય છે, અથવા તો નાનકડી એવી પછેડી નાખી દે છે. તો શું આપણે વિચાર કરવાનો છે? અને આપણે ઘરમાં બેઠા હોય ને આપણે કંઈ ટોકી પણ નથી શકતા. તો હવે આપણે કમ્પેરિઝન કરીએ કે યઝીદ તો એની પત્નીને હિજાબ કરાવવા આગળ વધ્યો, પણ શું આપણામાં એ તાકાત છે કે આપણી પત્નીને અથવા આપણી મા બહેનને આપણે કહીએ કે પહેલા હિજાબ પહેરીને પછી બહાર કપડાં સુકવવા જા, અથવા ફળિયું વાળવું છે તો પહેલા હિજાબ પહેર અને પછી ફળિયું વાળ કહી શકીએ છીએ? પાડોશી ઘરની બાજુમાંથી પસાર થતા હોય, આપણા ઘરનો દરવાજો ખુલ્લો હોય ને ઘરમાં બે રીતા હોય ને કંઈ પડી જ ના હોય,
એમ લાગે કે હિજાબ તો બહાર છે નહીં. હઝરતે ઝૈનબ સલામુલ્લાહ અલૈહાના ચાહવા વાળા હોઈએ અને આપણામાં ગૈરત કઈ ના હોય તો પછી આપણે સીરતે ઇમામ સાથે નથી. આપણને જે ખુદાએ હુકમ આપ્યો છે કોનો માસ સાદેકીન કે સાચાઓની સાથે થઈ જાઓ, આપણે એનાથી તો બહુ દૂર છીએ. આ એક વચમાં વાત આવી ગઈ, કહેતો ગયો એક સલવાત પડે મોહમ્મદ વાલી મોહમ્મદ બર. આપણા ઇમામ શુજા અને બહાદુર હતા, અશ્યાન્નાસ હતા. આ એમની ઇમામતની સાબિતી છે. ઇમામ હુસૈન અલેહે સલામ બધી વસિયતો એમને કરીને ગયા હતા. એમાં ઇલ્મ મારિફ મોજૂદ હતું. જ્યાં બધા મુર્તદ થઈ ગયા હતા, જ્યાં ઇસ્લામ વિલાયતે અમીર અલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલેહે સલામ વાળો ઇસ્લામ જે છે એ દફન થઈ ગયો હતો. અગર ઇમામ ઝૈનુલ આબિદીન અલેહે સલાતો વસલામ ના હોત તો એને આશુરા પછી કોઈ જીવતો કરવા વાળો ના હોત. ઇમામે આ ઇસ્લામને એવી રીતે જીવતો કર્યો કારણ કે ઇમામ હતા, એમની પાસે કાયનાતની તમામ ખૂબીઓ મોજૂદ હતી. જ્યારે તે જામિયા કબીરામાં આપણે કહીએ છીએ ને, ઇમામ અલી નકી અલેહે સલામ ત્યાં ઝિયારત છે. કે તમે બધી નેકીઓની અસલ છો. અગર કોઈ નેકીની વાત કહેવામાં આવે તો તમે એમાં સૌથી પહેલા છો, અસલ છો, એના મૂળ છો. ઇમામ સજ્જાદ અલૈહિસ્સલામ બધી નેકી ત્યાંથી વજૂદમાં આવતી હતી અને ઇસ્લામને ધીરે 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 કરીને આગળ વધાર્યો. ઇન્શાલ્લાહ આપણે વાત કરશું કે કેવી રીતે ઇમામે પોતાની એક્ટિવિટી કરી અને એવી એક્ટિવિટી કરી કે આજે ઇમામે સૈયદ સાજદીન અલૈહિસ્સલાતુ વસલામના ચાહવાવાળાઓ દુનિયામાં ઠેક ઠેકાણે એમનો જિક્ર કરી રહ્યા છે. પરંતુ આ બધી વસ્તુ આપણે બહુ સામાન્ય ના લઈ લઈએ કે બસ ઇમામે કુરબાની આપીને આપણા સુધી દિન પહોંચી ગયો. ના, અહેસાસ કરીએ. જ્યારે આપણને ગુનાહ કરવાનું મન થાય, ગુનાહના મોકા સામે આવે, ત્યારે ચોથા ઇમામને યાદ કરીએ કે ઇમામે કેવી કુરબાની આપી છે. હાજરો આજે લૂંટાયેલા કાફલાને કરબલાથી કુફા લઈ જવામાં આવ્યા તો ઇનામને લાલચમાં આ ઉંમરે સાધના લશ્કરે શું કર્યું? જલ્દીથી ઊંટ અને ઘોડાને દોડાવવામાં આવે કે જલ્દી અમે કુફા સુધી પહોંચીએ અને અમે ઇબને જ્યાંથી અમારું ઇનામ હાસિલ કરીએ. હાજરો આ બે કજાવા ઊંટોને દોડાવવામાં આવ્યા કે જેમાં બીબીઓની પુષ્ટો જખમી થઈ જતી. ઇમામના ગળામાં જે ખારદાર શોખ હતો એ ગળામાં ખૂંચી જતો હતો. ઇમામની જખમી થઈ જતી હતી અને જયારે કુવા પહોંચે છે તો સાંજ પડી ગઈ હતી અને બધા લોકો માટે તંબુ તૈયાર કરવામાં આવ્યા હતા. એ લોકો માટે ખાવાનું હાજર કરવામાં આવ્યું હતું, પાણી રાખવામાં આવ્યું હતું, પણ એટલે હલમની શું હાલત હતી? રણમાં લાવારી મૂકી દેવામાં આવ્યા. ના કોઈ પાણીનું પૂછવા વાળું છે, કે ના કોઈ ખાવાનું પૂછવા વાળું છે, ના કોઈ દિલાસો આપવા વાળું છે. અને બીજે દિવસે આખી રાત અહેલે હરમને આમનમ રાખવામાં આવ્યા. બીજે દિવસે જયારે ઇબ્ને ઝિયાદના દરબારમાં હાજર કરવામાં આવ્યા તો એ લોકો ઘમંડ કરી રહ્યા હતા, ખુશી મનાવી રહ્યા હતા. એવામાં ઇબ્ને ઝિયાદ કહે છે કે મને હજી વધારે ખુશી નથી થતી. કોઈ એક કામ કરો કે કૈદખાનામાંથી અહેલે બૈતના કોઈ ચાહવા વાળાને લઈ આવો કે જે આ મંજરને જોવે અને તડપે તો મારા દિલને ઠંડક પહોંચે. હાજરો તમે મઝહબમાં સાંભળ્યું છે કે કોને લાવવામાં આવ્યા? જનાબે મુખ્તારે રકબી કે જેને કૈદ કરી લેવામાં આવ્યા હતા એને જંજીરોમાં જકડીને લાવવામાં આવ્યા અને મુખ્તારનું સર ચૂકેલું છે, ખેંચી ખેંચીને લાવવામાં આવે છે. અહીંયા ઇબ્ને ઝિયાદ કહે છે, અહીં મુખ્તાર તારા ઇમામ આવ્યા છે,
મુખ્તાર કહે છે કે મારા ઇમામ તો મક્કા છે અને કુફા માટે રવાના થવાના હતા એવી મેં વાત સાંભળેલી, અહીંયા તારા નજીક દરબારમાં ક્યાંથી હોય? તો કે ના, તારા ઇમામ અહીં આવ્યા છે, તારે જોવા છે. મુખ્તાર સર ઉડાવીને એમને જ્યાદ સામે જોવે છે કે તું શું કહેવા માંગે છે. એવામાં એમને જ્યાદ એક દસ્ત ઉપર જે કપડું ઢાકેલું હતું એને હટાવે છે. મુખ્તાર શું જોવે છે? કે મારા મોલા ઇમામ હુસૈન નો સર એમને જ્યાદ ના પાંખ પાસે રાખવામાં આવ્યો. હજારો એક આંકડાઈ લે છે, જંજીરો તૂટે છે, અને એક સિપાહી પાસેથી તલવાર છીનવી અને આગળ વધવા જાય છે. પાછળથી જંજીરો બેડીઓની આવાજ આવી, આ મુખ્તાર સરને ઝુકાવી લે. અલીની શહેઝાદી બેરદા બે મગ્નો ચાદર રસન બસ્તારિયા હાજર. ألا لعنة الله على القوم الظالمين زي علم الذين ظلموا أيام الظالمين خدای واسطے نے محمد نے علی محمد ہماری عمل سے اللہ نے قبول فرما خدای حق بے حق محمد و علی محمد مرحوم نے مرومات نے مغفرت فرما آج جو مرحوم نے انتقال થઈ ગયો છે خدای ہم نے جنت میں علی درجہ جو عنایت فرما ایم نہ گناہ کبیرہ صغیرا نے معاف فرما ایم نہ جوار ہی مارے مسلام نہ جگہ عنایت فرما خدا بحق محمد و علی محمد حضرت آیت اللہ سستانی અને બીજા નેક મરાજોને સહેદ સલામતી સાથે લાંબી ઉમર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિ સલામના ઝુહુરમાં જલ્દ જલ્દ આજીલ ફરમા અને અમલના અનસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અન્તસ સમીઉ અલીમ.